गुड मॉर्निंग स्टूडेंट्स, लास्ट लेक्चर में आपने यू आई जे नी वेल्यू कैलक्युलेट करी थी। इक्वेशन सिक्स यू आई जे नी वेल्यू कैलक्युलेट करी थी, दैट इज द इलेक्ट्रोस्टैटिक एनर्जी बिट्वीन टू आयन्स, एटले कोई पण बे आयन हो एनी वच्चे जे एनर्जी छे यू आई जे, ए आपणे कैलक्युलेट करी थी। अने एना पहेलाना लेक्चर में आपणे आ बे इक्वेशन जोया था, इक्वेशन टू अने इक्वेशन थ्री। तो अने इक्वेशन टू में जो यू आई इज इक्वल टू समेशन ऑफ आई इज इक्वल टू वन टू टू एन माइनस वन यू आई जे, तो जे तमने इक्वेशन सिक्स में जे यू आई जे नी वेल्यू मड़ी एने तमे आ इक्वेशन टू में नाखी दो, तो तमारो यू आई केवो थई जाशे ए जो। आजे इक्वेशन सिक्स में जे यू आई जे छे ने एने हूँ ऊपर इक्वेशन टू में नाखीश, तो तमारी इक्वेशन केवी थई जाशे यू आई इज इक्वल टू, जो यू आई इज इक्वल टू शू छे, यू आई इज इक्वल टू सिग्मा आई इज इक्वल टू वन टू टू एन माइनस वन ऑफ यू आई जे। हवे यू आई जे नी वेल्यू केटली छे, यू आई जे नी वेल्यू छे माइनस वन रेस टू एन वन प्लस एन टू प्लस एन थ्री ऑफ इंटू क्यू स्क्वेर बाय फोर पाई एप्सिलॉन नॉट एन वन स्क्वेर प्लस एन टू स्क्वेर प्लस एन थ्री स्क्वेर रेस टू हाफ इंटू आर। तो तमारी इक्वेशन सिक्स ने इक्वेशन टू में नाखता तमारो आ इक्वेशन आवशे यू आई इज इक्वल टू समेशन ऑफ आई इज इक्वल फ्रॉम आई इज इक्वल टू वन टू टू एन माइनस वन इंटू माइनस वन रेस टू एन वन प्लस एन टू प्लस एन थ्री क्यू स्क्वेर बाय फोर पाई एप्सिलॉन नॉट इंटू एन वन स्क्वेर प्लस एन टू स्क्वेर प्लस एन थ्री स्क्वेर रेस टू हाफ इंटू आर। बराबर, हवे जो आ क्यू स्क्वेर कॉन्स्टंट छे, फोर पाई एप्सिलॉन नॉट अने आर बधज आ समेशन सामे कॉन्स्टंट छे, तो तमे बधाने बारे लई आओ क्यू स्क्वेर बाय फोर पाई एप्सिलॉन नॉट स्क्वेर ने आपणे बारे लई आवीए, कारण के समेशन में बधामां कॉन्स्टंट वेल्यू आवे छे, सेम छे, अने अंदर शू रही जाशे जे बचेला आटली जे बचेली वेल्यूज छे अंदर रही जाशे एन वन एन टू एन थ्री वाली, तो अंदर शू रही जाशे समेशन फ्रॉम आई इज इक्वल टू वन टू टू एन माइनस वन ऑफ माइनस वन रेस टू एन वन प्लस एन टू प्लस एन थ्री डिवाइडेड बाय एन वन स्क्वेर प्लस एन टू स्क्वेर प्लस एन थ्री स्क्वेर हाफ। तो आवो कंईक इक्वेशन तमारो आवशे क्यू स्क्वेर बाय फोर पाई एप्सिलॉन नॉट आर, एने बारे लई लीधुं, कॉमन छे એટલે બહાર લઈ લીધું, અને બચશે શું સિગ્મા ટુ એન માઇનસ આઈ ઇઝ ઇક્વલ ટુ વન થી ટુ એન માઇનસ વન સમેશન માઇનસ વન રેઝ ટુ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ડિવાઇડેડ બાય એન વન સ્ક્વેર પ્લસ એન ટુ સ્ક્વેર પ્લસ એન થ્રી સ્ક્વેરનો હાફ। બરાબર, હવે સમેશન જે છે આ તમારો કયા વેરિયેબલ્સ છે, વેરિયેબલ્સ કયા છે, એન વન છે, એન ટુ છે અને એન થ્રી છે, આપણે ત્રણેને એક જ સમેશનમાં ક્લબ કરી રાખ્યું છે, તો આપણે શું કરશું હવે કે આજે ત્રણે છે ને આપણે ત્રણે ચેન્જ થતા દેખાડશું, એન વન જે છે એ પણ જે ઝીરોથી ટુ એન પ્લસ વન આટલો ચેન્જ થશે, એન વન પણ ચેન્જ થશે, એન ટુ પણ ચેન્જ થશે ને એન થ્રી પણ ચેન્જ થશે, તો આ સમેશન જે છે એન વન એન ટુ અને એન થ્રીના રિસ્પેક્ટમાં આ જે એક સમેશન છે એને ત્રણ અલગ અલગ રીતે લખ્યું છે, દેટ ઇઝ સમેશન ઓફ એન વન ટુ ટુ એન માઇનસ વન એન ટુ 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 એન માઇનસ વન અને એન થ્રીનું સમેશન અપ ટુ ટુ એન માઇનસ વન, અને આ જે અંદર વેલ્યુ છે એને એમને એમ રાખી છે માઇનસ વન રેસ ટુ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી, અને આ જે છે વન બાય એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રીનો હાફ એને આપણે એન વન સ્ક્વેર પ્લસ એન ટુ સ્ક્વેર પ્લસ એન થ્રી સ્ક્વેરનો માઇનસ હાફ લખ્યો છે, તમને ખબર છે કોઈ પણ વેલ્યુ જે હોય વન બાય એક્સ ઇઝ ઇક્વલ ટુ આ રીતે હોય તો વન બાય એક્સ હાફ સોરી વન વન બાય એક્સ હાફ કેટલો હોય એક્સ રેઝ ટુ માઇનસ હાફ આવી રીતે હોય, તો અહીંયા જો વન બાય સમથિંગ રેઝ ટુ હાફ છે તો એ સમથિંગ રેઝ ટુ માઇનસ હાફ થઈ જશે। બરાબર, તો આજે તમારે આ ઇક્વેશન ઉપર ધ્યાન આપો તમે, હવે આ જે વેલ્યુ છે ને સમેશનવાળી
आटली वेल्यू इने तमे अल्फा कॉन्स्टंट नाम आपी दो अल्फा तो तमारी यू केव थी जासे तमारी यूआई केवी थासे तमारी यूआई थासे क्यू स्क्वेर बाय फोर पाई एप्सिलॉन नॉट आर इन टू अल्फा। तो एने एज रीते मैं इक्वेशन सेवन में लख्यू है यूआई इज इक्वल टू अल्फा इंटू क्यू स्क्वेर बाय फोर पाई एप्सिलॉन नॉट आर। हवे जो अल्फा है अल्फा ने शूँ कही है आप मेडलंग्स कॉन्स्टंट मेडलंग्स कॉन्स्टंट एट आज वेल्यू है ये आप एक कॉन्स्टंट अल्फा कीधु नाम आप मेडलंग्स कॉन्स्टंट। सो तमारी इक्वेशन एट है अल्फा इज इक्वल टू मेडलिंग कॉन्स्टंट विच इज इक्वल टू समेशन ऑफ एन वन फ्रॉम जीरो टू टू एन माइनस वन समेशन ऑफ एन टू फ्रॉम जीरो टू टू एन माइनस वन समेशन ऑफ एन थ्री फ्रॉम जीरो टू टू एन माइनस वन इन टू माइनस वन रेस टू एन वन प्लस एन टू प्लस एन थ्री इन टू एन वन स्क्वेर प्लस एन टू स्क्वेर प्लस एन थ्री स्क्वेर का माइनस हाफ ये तमारी इक्वेशन एट। હવે તમને છે ને NaCl ક્રિસ્ટલ માટે મેડલંગ કોન્સ્ટન્ટ આલ્ફા ઇઝ ઇક્વલ ટુ -1.7476 એવું આપેલું છે। હવે આપણે આ શું કેલ્ક્યુલેટ કર્યું તો ઇલેક્ટ્રોસ્ટેટિક પોટેન્શિયલ એનર્જી આ આપણે શું કેલ્ક્યુલેટ કરી ફરીથી આ આપણે શું કેલ્ક્યુલેટ કરી ઇલેક્ટ્રોસ્ટેટિક પોટેન્શિયલ એનર્જી આ યુઆઈ શું છે ઇલેક્ટ્રોસ્ટેટિક પોટેન્શિયલ એનર્જી જો યુઆઈ તમારી એવરેજ પોટેન્શિયલ એનર્જી છે કયા કેસમાં તો ઇલેક્ટ્રોસ્ટેટિક એનર્જી તો આ આપણે ઇક્વેશન એ જે છે ઇલેક્ટ્રોસ્ટેટિક એનર્જી કેલ્ક્યુલેટ કરી લીધી પણ મેં તમને જ્યારે આયોનિક ક્રિસ્ટલ સ્ટાર્ટ કરાવ્યું હતું ને ત્યારે મેં કીધું હતું કે કોઈ પણ આયોનિક ક્રિસ્ટલની પોટેન્શિયલ એનર્જી છે એ બે ભાગની બનેલી હોય બે કોમ્પોનન્ટ્સવાળી હોય એક કોમ્પોનન્ટ છે ઇલેક્ટ્રોસ્ટેટિક એનર્જી અને એક કોમ્પોનન્ટ છે રિપલ્સિવ ઓવરલેપ એનર્જી। આપણે હમણાં ઇલેક્ટ્રોસ્ટેટિક એનર્જી સ્ટડી કરી હવે આપણે રિપલ્સિવ ઓવરલેપ એનર્જી આ રિપલ્સિવ ઓવરલેપ એનર્જી સ્ટડી કરીશું અને આપણે અહીંયા સુધી કેલ્ક્યુલેટ કર્યું આ ઇલેક્ટ્રોસ્ટેટિક પોટેન્શિયલ એનર્જી આયોનિક ક્રિસ્ટલની હવે આપણે રિપલ્સિવ પોટેન્શિયલ એનર્જી એટલે આ બી આ કેલ્ક્યુલેટ કરીશું રિપલ્સિવ પોટેન્શિયલ એનર્જી એન્ડ અપ્રોક્સ ફોર્મ ઓફ પોટેન્શિયલ એનર્જી ફોર અ પેર ઓફ આયન્સ એઝ ઇન્ટ્રોડ્યુસ્ડ બાય બોર્ન એન્ડ મેયર ઇઝ ગિવન બાય હવે બોર્ન અને મેયર નામના બે સાયન્ટિસ્ટ હતા એને કોઈપણ બે આયન્સ એટલે અ પેર ઓફ આયન્સ એના વચ્ચે કેટલી પોટેન્શિયલ એનર્જી હોય એને એક ફોર્મ્યુલા આપ્યો હતો વિચ વોઝ ગિવન બાય યુ આઈ જે ઇઝ ઇક્વલ ટુ લેમ્ડા આઈ જે એક્સપોનેન્શિયલ માઇનસ ઓફ મોડ આર આઈ જે બાય રો વેર લેમ્ડા આઈ જે એન્ડ રો આર એમ્પેરિકલ પેરામીટર્સ વિચ ડિપેન્ડ્સ ઓન નેચર ઓફ ધ આયન્સ બટ આર ઇન્ડિપેન્ડન્ટ ઓફ ડિસ્ટન્સ બિટવીન ધેમ તો બોર્ન અને મેયરે પોટેન્શિયલ એનર્જીનો આ ફોર્મ્યુલા એની થિયરીમાં આપ્યો હતો અને વિચ વોઝ જે ઇક્વેશન 9 વડે દર્શાવીએ છીએ આપણે યુ આઈ જે ઇઝ ઇક્વલ ટુ લેમ્ડા આઈ જે ઇન્ટુ એક્સપોનેન્શિયલ ઓફ આર આઈ જે બાય રો હવે આર શું છે તમારો બેના વચ્ચેનો ડિસ્ટન્સ છે બે આયનના વચ્ચેનો ડિસ્ટન્સ એ તો તમને ખબર જ છે હવે લેમ્ડા આઈ જે ને રો શું છે જો લેમ્ડા આઈ જે એન્ડ રો આર એમ્પેરિકલ પેરામીટર્સ વિચ ડિપેન્ડ્સ ઓન નેચર ઓફ આયન્સ આઈ જે બટ આર ઇન્ડિપેન્ડન્ટ ઓફ ડિસ્ટન્સ બિટવીન ધેમ એટલે લેમ્ડા આઈ જે અને રો બે એવા પેરામીટર છે જે એ બેના વચ્ચે કેટલો ડિસ્ટન્સ છે ને એના ઉપર ડિપેન્ડ નથી કરતા કોના ઉપર ડિપેન્ડ કરે છે તો આઈ અને જે પોઝિશન ઉપર આ પોઝિશન આઈ અને પોઝિશન જે આર આઈ અને જે આર જે આવાળા જે પોઝિશન ઉપર જે એટમ્સ છે ને સોરી જે આયન્સ છે ને એનું નેચર કેવું છે આ બે આયન્સનું નેચર કેવું છે એ કેવા આયન્સ છે કઈ ટાઈપના આયન્સ છે એના ઉપર તમારું લેમ્ડા આઈ અને રો ડિપેન્ડ કરે છે કે કઈ ટાઈપના આયન છે કેવું નેચર છે આયનનું તો લેમ્ડા આઈ એન્ડ રો આર પેરામીટર્સ વિચ ડિપેન્ડ ઓન નેચર ઓફ ધ આયન્સ આયન્સ કેવા છે એના ઉપર ડિપેન્ડ કરશે પણ
एना वच्चे डिस्टन्स केटलो छे, आयन्स आटला दूर होय के आवड़ा दूर होय। बन्ने ना केस में लैम्डा आई जे अने रो सेम ज रहेशे, दे आर इंडिपेन्डंट ऑफ डिस्टन्स बिट्वीन देम। लैम्डा ने बॉन ने मेयरे नाम आप्युं स्ट्रेंथ ऑफ इंटरेक्शन, अने रो ने बॉन ने मेयरे नाम आप्युं रेन्ज ऑफ इंटरेक्शन। हवे एने स्ट्रेंथ अने रेन्ज ने डिफाइन कई रीते कर्युं ए जोईए। द रेन्ज ऑफ इंटरेक्शन रो इज डिफाइंड एज द वेल्यू ऑफ आर आई जे फॉर विच द इंटरेक्शन इज रिड्यूस्ड टू वन बाई ई ऑफ लैम्डा आई जे। तो रेन्ज जे आर लैम्डा छे, रेन्ज ऑफ इंटरेक्शन ए केवी रीते डिफाइन करी, रेन्ज ऑफ इंटरेक्शन रो एवी वेल्यू छे जयरे एवी वेल्यू ऑफ आर आई जे छे जयरे तमारी जे इंटरेक्शन एनर्जी छे यू आई ए वन बाय आई ऑफ लैम्डा आई जे थी जाए। एटले के आ इक्वेशन में जो तो एक एवं पॉइंट जयरे तमारू यू आई जे जे छे ए लैम्डा आई जे बाय ई एटले आवुं थई जाए वन बाय ई ऑफ लैम्डा आई जे एवं थी जाए। अहीं जो फॉर विच इंटरेक्शन इज रिड्यूस टू वन बाय ई ऑफ इंटरेक्शन लैम्डा आई जे एटले देट इज वेन यू आई जे बिकम्स लैम्डा आई जे बाय ई। तो आ इक्वेशन में कयो पॉइंट रो कयो पॉइंट छे तो यू आई जे जे छे ए लैम्डा आई जे बाय ई थई जाए एटले के वन बाय ई ऑफ लैम्डा आई जे थई जाए। ए पॉइंट ने आपणे रेन्ज ऑफ इंटरेक्शन कहेशुं, बराबर। रेन्ज ऑफ इंटरेक्शन कहेशुं ज्यारे पोटेन्शियल एनर्जी एवी थई जाए। तो અહીંયા યુ આઈ જે છે એની જગ્યાએ ઇઝ ઇક્વલ ટુ લેમ્ડા આઈ જે બાય ઈ આ રીતે લખશું, તો લેમ્ડા આઈ જે બાય ઈ ઇઝ ઇક્વલ ટુ લેમ્ડા આઈ જે ઇન્ટુ એક્સપોનેન્શિયલ ઓફ માઇનસ આર આઈ જે બાય રો। હવે આ લેમ્ડા અને આ લેમ્ડા કટ થશે તો શું બચશે, વન બાય ઈ, વન બાય ઈ ઇઝ ઇક્વલ ટુ, વન બાય ઈ ઇઝ ઇક્વલ ટુ એક્સપોનેન્શિયલ ઓફ માઇનસ आर आई जे बाय रो, बराबर। हवे वन बाय ई इज इक्वल टू वन बाय, हवे आ एक्सपोनेंशियल माइनस आर बाय रो छे एनु हूँ ई रेस टू माइनस आर आई जे बाय रो आ रीते लखी सकूँ। आ जे एक्सपोनेंशियल माइनस टर्म छे देट इज नथिंग बट ई रेस टू माइनस आर आई जे बाय रो। હવે તમને ખબર છે કે e રેસ ટુ માઇનસ એક્સ ઇઝ ઇક્વલ ટુ વન બાય e રેસ ટુ એક્સ, બરાબર। તો e રેસ ટુ માઇનસ આર બાય રો ને હું વન બાય e રેસ ટુ આર બાય આર આઈ જે બાય રો લખી શકું, બરાબર। તો જો વન બાય ઈ, હવે આ ઇક્વેશન ઉપર ધ્યાન આપો, વન બાય ઈ ઇઝ ઇક્વલ ટુ વન બાય ઈ રેસ ટુ આર બાય રો, બરાબર। આ વન બાય ઈ છે તો ઈ રેસ ટુ વન આ રીતે લખી શકું હું, ઈ રેસ ટુ વન ઇઝ ઇક્વલ ટુ ઈ, એ તો છે જ, તો ઈની જગ્યાએ હું ઈ રેસ ટુ વન લખું છું। તો હવે તમે જોઈ શકો છો કે વન ઇઝ ઇક્વલ ટુ આર આઈ જે બાય રો, વન ઇઝ ઇક્વલ ટુ આર આઈ જે બાય રો। તો રો ઇઝ ઇક્વલ ટુ આર આઈ જે આવી જશે, રો ઇઝ ઇક્વલ ટુ આર આઈ જે થઈ જશે આ ઇક્વેશન, વિચ મીન્સ કે તમારી જ્યારે પોટેન્શિયલ એનર્જી જે છે એ લેમ્ડા આઈ જે બાય ઈ એટલી થઈ જાય ત્યારે તમારું આર આઈ જે કેટલું આવે, રો જેટલું આવે। એટલે કે રો શું છે, રો એ વાળો ડિસ્ટન્સ છે, રો એ ડિસ્ટન્સ છે, રો એ વેલ્યુ ઓફ આર આઈ જે છે જેનો ઉપર તમારો તમારી પોટેન્શિયલ એનર્જી જે છે, તમારી પોટેન્શિયલ એનર્જી યુ આઈ જે છે એ લેમ્ડા આઈ જે કરતાં વન બાય ઈ ટાઈમ્સ ઘટી જતી હોય છે, એ ડિસ્ટન્સ છે। તો એ જ વસ્તુ લખી છે કે જે પોઈન્ટ ઉપર તમારી ઇન્ટરેક્શન જે છે એ વન બાય ઈ ટાઈમ્સ ઘટી જાય છે લેમ્ડા આઈ જે કરતાં,
જ્યારે યુ આઈ જે જે છે એ લેમ્ડા આઈ જે બાય ઈ થઈ જાય છે. એ પોઈન્ટ ઉપર જેટલી પણ વેલ્યુ ઓફ આર આઈ જે છે, જે પણ વેલ્યુ ઓફ આર આઈ જે છે એને આપણે રેન્જ ઓફ ઇન્ટરેક્શન રો કહીએ છીએ. આ વસ્તુ તમે ધ્યાનથી સમજો. આપણે રેન્જ ઓફ ઇન્ટરેક્શન રોને ડિફાઇન કર્યું હમણાં. ધ ટોટલ પોટેન્શિયલ એનર્જી યુઆઈટી ઓફ ધ આયન્સ કેન બી રિટન એઝ સમ ઓફ અટ્રેક્ટિવ પોટેન્શિયલ એનર્જી યુઆઈજે ઓફ એ એન્ડ રિપલ્સિવ પોટેન્શિયલ એનર્જી યુઆઈજે ઓફ આર. હવે કોઈ પણ આ બે આયન્સ હોય એની વચ્ચે બે વસ્તુ થાય, કોઈ પણ આયન્સ હોય એમાં બે વસ્તુ થાય, કાં તો અટ્રેક્ટિવ હોય અને રિપલ્સિવ એનર્જી હોય, અટ્રેક્ટિવ પોટેન્શિયલ એનર્જી પણ હોય અને રિપલ્સિવ પોટેન્શિયલ એનર્જી પણ હોય, બંને વસ્તુ હોય. તો હું ટોટલ પોટેન્શિયલ એનર્જી યુઆઈટીને કઈ રીતે લખી શકું? યુઆઈટી ઇઝ ઇક્વલ ટુ અટ્રેક્ટિવ પોટેન્શિયલ એનર્જી યુઆઈએ પ્લસ રિપલ્સિવ પોટેન્શિયલ એનર્જી યુઆઈઆર. એ જ મેં ઇક્વેશન 10માં લખી છે. યુઆઈ જે ઇઝ ટોટલ ઇઝ ઇક્વલ ટુ યુઆઈ જે અટ્રેક્શન પ્લસ યુઆઈ જે રિપલ્શન. હવે યુઆઈ જે અટ્રેક્શન આ સમજો. તો યુઆઈ જે અટ્રેક્શન એટલે અટ્રેક્ટિવ એનર્જી કેવી હશે? તમે છે ને ઇક્વેશન 3ની વેલ્યુ ઉપર ધ્યાન આપો. ઇક્વેશન 3 અહીંયા તો આ જો યુઆઈ જેની વેલ્યુ છે, યુઆઈ જે ઇઝ ઇક્વલ ટુ પ્લસ ઓર માઇનસ 1/4 પાઈ એપ્સિલોન નોટ ક્યુ સ્ક્વેર બાય આર આઈ જે. હવે મેં તમને કીધું હતું યાદ છે કે જ્યારે અટ્રેક્ટિવ એનર્જીની કે અટ્રેક્શનની વાત કરીએ ત્યારે યુ તમારો નેગેટિવ હોય, એ મેં તમને સમજાવ્યું હતું બરાબર. યુ નેગેટિવ હોય એટલે આપણે યુઆઈ જે પ્લસ ઓર માઇનસ છેની જગ્યાએ આપણે જ્યારે યુઆઈ જે અટ્રેક્ટિવ યુઆઈ જી ઓફ એ એટલે યુઆઈ જી ઓફ અટ્રેક્ટિવ ફોર્સની વાત કરીએ ત્યારે આપણે -1/4 પાઈ એપ્સિલોન નોટ ક્યુ સ્ક્વેર બાય આર આઈ એ રીતે લખીએ છીએ. તો એ જ વસ્તુ મેં અહીંયા ઇક્વેશન થ્રીમાં આપણે શું મળ્યું હતું કે યુઆઈ જે ઇઝ ઇક્વલ ટુ પ્લસ ઓર માઇનસ ઓફ 1/4 પાઈ એપ્સિલોન નોટ ક્યુ સ્ક્વેર બાય આર આઈ જે. અને આપણે ઉપર એ લખ્યો છે યુઆઈ જી ઓફ એ એટલે અટ્રેક્ટિવ ટર્મ કેવી છે, મેં તમને કીધું હતું નેગેટિવ છે. તો પ્લસ ઓર માઇનસની જગ્યાએ આપણે પ્લસ ઓર માઇનસ જે છે એમાંથી ખાલી નેગેટિવ પાર્ટ કન્સિડર કરશું તો તમારી યુઆઈ જી ઓફ એ કેવું થઈ જશે? -1/4 પાઈ એપ્સિલોન નોટ ક્યુ સ્ક્વેર બાય આર આઈ જે. તો ફરીથી જો ઇક્વેશન થ્રીને મેં ઇક્વેશન 10માં યુઆઈ જે એમાં નાખ્યું. હવે ઇક્વેશન નાઇન ઉપર ધ્યાન આપો. ઇક્વેશન 9 શું છે તમારી? યુઆઈ જે ઓફ આર ઇઝ ઇક્વલ ટુ લેમ્ડા આઈ જે એક્સપોનેન્શિયલ ઓફ -RIJ બાય રો. તો ઇક્વેશન 10માં જો આ યુઆઈ જે છે યુઆઈ જે ઓફ આર, તો ઇક્વેશન 10માં ઇક્વેશન 9ની વેલ્યુ પણ નાખી દો તો કેવું થઈ જશે? પ્લસ લેમ્ડા આઈ જે એક્સપોનેન્શિયલ -RIJ બાય રો. અને એને નામ આપો ઇક્વેશન 11 બરાબર. તો આપણે શું કર્યું હમણાં? ઇક્વેશન 3 અને ઇક્વેશન 9ને ઇક્વેશન 10માં સબસ્ટિટ્યુટ કર્યું. આ ઇક્વેશન 10માં સબસ્ટિટ્યુટ કર્યું. ઇક્વેશન 3 આપણે યુઆઈ જી ઓફ એ બતાવે છે અને ઇક્વેશન 9 આપણે યુઆઈ જી ઓફ આર બતાવે છે બરાબર. એ આપણે સબસ્ટિટ્યુટ કર્યું અને આપણે ઇક્વેશન 11 મળ્યું. હવે NCLનું છે ને FCC સ્ટ્રક્ચર હોય, FCC સ્ટ્રક્ચર ફેસ સેન્ટર્ડ ક્યુબિક છે એટલે એના સૌથી જે નિયરેસ્ટ નેબરિંગ એટમ્સ 6 હશે. 6 નિયરેસ્ટ નેબરિંગ એટમ્સ અને સેકન્ડ નિયરેસ્ટ નેબરિંગ એટમ્સ 12 હશે. એટલે ધારો કે NA છે
एनी बाजू में एना बाजू में जो फर्स्ट नेबरिंग एटम हे एकदम इमीडिएट नेबर ई छ हे एक बे त्रण चार पाँच छ अने सेकेंड नंबर पर सेकेंड नंबर नेबर हे एटले पड़ोसी ना पड़ोसी ये केटला हे बार हे बराबर।